જો ભાઈ હું એને પહેલા તો તમને દિલથી સોરી કહું, કેમ કે હું ડંકી મારીને એની માને લડ્ડુ કાલું. પાકિસ્તાનમાં આપણે બંકો પહેરી ગયો હે તમારો વાઘ. આ મૂસો જોઈને ખબર તો પડી જ ગઈ હે કે બંકો મેહોણા બાજુનો જ છે કે તાર એની માને લડ્ડુ કાલું. મને નતું રેવડાવતું યાર. તારે આ યુદ્ધ જ હું ના થવા દેતી યાર, પણ મને યાર પેલા કોઈ અંદર જ નહીં આવવા દીધો. હા મને તો બહુ રી ચડે એની માને લડ્ડુ કાલું. તારે પેલી રંડી આવી ને માને લંડ કાલું થોડી દૂધ જેવી, એને લંડ કાલવાનો હોય હાળાબા રીતનો લંડ હે મારો. હા, અને પેલો આંડ બાબા હે ને ફૂલાઈ ગયેલો લંડ, એને મારે આંડ ચટાડવા હે ને એની ગોડમાં લંડ ગાલીને બધી હવા કાઢ નાખો એની માને લંડ કાલું. અને મોદી દાદા મને માફ કરી દેજો હો યાર, મારા ઉપર રી ના કરતા. હું બહુ ગુસ્સાવાળો, પણ મને ને દેશ પ્રત્યે બહુ પ્રેમ હે. ખુમારી મારી યાર અંદરથી નીકળી રહી હતી યાર, મને નતું રહેવાતું. તો 78 કિલોમીટર મેં ખોદી નાખી, એક જગ્યાએ ટનલ બનાવી હે, તમે ખોડી નાખજો. પણ આ બંકો હવે પાછો નહીં પડે યાર હો, મને માફ કરજો. અને ભાઈ જો તમને બધાને કહી દઉં, તમારે દેશભક્તિ કર્યો ને તો એક જ કરજો ખાલી, કે મને ખાલી એના 2 ઓફિસર ચોઈસના ક્વાર્ટર મંગાવી આપજો ને યાર મારા વાલા. હા બસ, એટલે હું બધાને કતલ કરી નાખે નહીં માને લંડ ગાલું ઠંડા પાન. મજા આયા.